હેલો મિત્રો, આજે હું લઈને આવી છું તમારા માટે એક નવી રેસીપી। આજે આપણે બનાવીશું જેલી નાના બાળકોની ખૂબ ફેવરિટ હોય છે, તો આપણે જેલી ઘરે કઈ રીતે બનાવી દઈએ આજે હું તમને જણાવીશ। મિત્રો, સ્વાગત છે हमारी चैनल फूडी खानदान में। हमारा वीडियो लाइक करो, हमारी चैनल ने सब्सक्राइब करो, बेल आइकन अवश्यથી દબાવો। તો જેલી બનાવવા માટે અહીંયા મેં એક મોટો કપ છે તે પાણી લીધેલું છે। 3 થી 4 ચમચી 3 ચમચી જેટલો અહીંયા મેં કોર્નફ્લોર લીધેલો છે અને 3 ચમચી છે તે મેં ખાંડ લીધેલી છે। તો હવે આપણે જેલી બનાવવાની શરૂ કરીએ। તો જેલી બનાવવા માટે અહીંયા એક વાસણ લીધેલું છે, તેમાં આપણે પાણી એડ કરી દઈશું। પાણી એડ કર્યા બાદ આપણે જે કોર્નફ્લોર લીધેલો છે તેને આપણે અંદર મિક્સ કરી દેવાનો છે। હવે આપણે તેને સારી રીતે બરાબર મિક્સ કરવાનું છે, અંદર ગઠ્ઠા ન રહે તેવી રીતે આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે। અહીંયા મેં ગેસ પર નથી રાખ્યું, પહેલાં તો મેં અહીંયા નીચે રાખીને ઠંડા પાણીમાં કોર્નફ્લોર છે તેને મિક્સ કરી લેવાનો છે। કોર્નફ્લોર આપણો છે તે પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હવે આપણો કોર્નફ્લોર પાણીમાં મિક્સ થઈ ગયો છે। આપણે ગેસની ફ્લેમ શરૂ કરીશું। મીડિયમ ફ્લેમ પર તેને આપણે કોર્નફ્લોરને ઉકાળી લેવાનો છે। ગરમ પાણીમાં આપણે થાય ત્યાં સુધી આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે, નહીંતર તે આપણા ગઠ્ઠા પડી જશે અને સારી રીતે મિક્સ નહીં થાય, એટલા માટે આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું। તમારે વધારે ખાંડ નાખવી તો તમે એ રીતે એડ કરી શકો છો। ખાંડ એડ કર્યા બાદ આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે। નીચે બેસી ન જાય એટલા માટે આપણે તેને સતત ચલાવતા રહીશું। હવે આપણે ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દઈશું અને આપણે નીચે ઉતારી લઈએ। ત્યારબાદ અહીંયા મેં 2 ડીશ લીધેલી છે। હવે આ પ્રોસેસ છે તે ખૂબ ફટાફટ કરવાની છે, નહીંતર આપણે જેલી છે તે જામવા લાગશે। 2 ડીશ લીધેલી છે, અહીંયા અલગ અલગ ભાગ 2 કરીશું। 2 સરખા ભાગ કરીને આપણે અલગ અલગ પ્લેટમાં કાઢી લઈશું। ત્યારબાદ આપણે અહીંયા મેં થોડોક રેડ કલર લીધેલો છે, ફ્રૂટ કલર જે આવે તેને લીધેલો છે, તેને આપણે અંદર બરાબર મિક્સ કરી લઈએ। આ પ્રોસેસ છે તે આપણે ફટાફટ કરશું, નહીંતર આપણે ઠરી જશે તો આપણે જેલી છે તે બરાબર સરખી નહીં બને, એટલા માટે
પ્લેટ કાઢેલી છે તેમાં આપણે જે ઓરેન્જ ફ્રૂટ કલર આવેલો છે તેને મેં લીધેલો છે. આપણે ઓરેન્જ ફ્રૂટ કલર એડ કરી દઈશું. સરખી રીતે આપણે તેને સ્પ્રેડ કરી લઈશું જેથી આપણો જેલી છે તે સરસ એવી બને. મેં અહીંયા 2 કલરની જેલી બનાવી છે. તમને વધારે કલર બનાવો તો તમે આમાં તમારી રીતે બીજા કલર પણ એડ કરીને તમે બનાવી શકો છો. હવે આપણે આ જેલી છે તે બનીને રેડી થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે તેને જેલીને રેફ્રિજરેટરમાં 20 થી 25 મિનિટ જેટલું આપણે તેને મૂકી દેવાની છે. આપણે રેફ્રિજરેટરમાં જેલીને જામવા માટે મૂકી દીધી હતી. તમે જોઈ શકો છો કે આપણી જેલી છે તે જામીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેના પીસ કરી લઈશું. તો સૌથી પહેલાં જે ઓરેન્જ કલર છે તેના આપણે મીડિયમ સાઇઝના પીસ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેવી સરસ જેવા રેડીમેડ જેલી મળે તેવી જ આપણી આ જેલી બનીને રેડી થઈ ગઈ છે. ખૂબ સોફ્ટ એવી બની ગઈ છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી આ જેલી છે માર્કેટમાં જે રેડીમેડ મળે તેવી જ આપણી આ જેલી બનીને રેડી થઈ ગઈ છે. ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે અને બનાવવામાં ખૂબ ઇઝીલીથી બની જાય છે. તો નાના બાળકોની આ ફેવરેટ હોય છે. તો આવી રીતે આપણે જેલી છે ઘરે ફટાફટ બનાવી શકીએ છીએ. તમે આ જેલીને ઘરે ફટાફટ 10 મિનિટમાં બની જાય છે. તો તમને આજની આ મારી રેસીપી કેવી લાગી તે તમારા મિત્રો જોડે શેર કરજો. અમારો વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન અવશ્યથી દબાવો જેથી તમને અમારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને સરળતાથી મળી રહેશે. અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન અવશ્યથી દબાવો. થેન્ક યુ ફોર વોચિંગ. હવે આપણે મળીશું એક નવી રેસીપી સાથે.